आवो मळीए भूला पड़ेला श्वास ने विश्वास आपनार ए भूमियाने के जेणे लाल किताबनी ज्योत वडे केटलाय जीवन ने झगमगता कर्या छे अने जाणीए आ शास्त्र अने तेना उपाय। नमस्कार मित्रों, हूँ हरिवदन चौकसी आप सबनों स्वागत करूँ छूँ। मित्रों, आजना वीडियो में आपनों खूब खूब स्वागत। मित्रों, दर महीने आपने जाणीए छे के भाई आवनारो महीनो केवो, तो आजना वीडियो में जाणीए आपने के आवनारो ऑगस्ट महीनो वृषभ राशि माटे शू लईने आव्यो छे। ऑगस्ट महीनानी शुरुआत में वृषभ राशिवाड़ा पैसा ने प्राधान्य आपसे, पोताना कुटुंब ने महत्व आपसे। 10-8 सुधी आ बधी वस्तुओ चालशे। 10-8 मंगल वृषभ में प्रवेश छे। आ समय पछी तमे तमारा जीवन साथी ने महत्वना स्थाने बेसाड़शो, एने प्रेम करशो, एनु महत्व समझशो, एनु महत्व एने समझावशो। आनी साथे साथे छे ने घणा लोकोना जीवन में शुक्रनो प्रभाव थोड़ो डिस्टर्ब करतो होय, एवा लोको आ समय में शंकाशील बनता देखाय छे। तो एवा लोकोए पण ध्यान आपवानी जरूरियात छे। खोटी शंका तमारा जीवन ने बर्बाद करे छे। तमारुं जे जीवन छे एमां शंका ने स्थान न आपो। शंकाथी आपणे घणा बधा खोटा विचारो करीए छे, खोटा परिणामों भोगवीए, तो आनाथी दूर चौक्कस रहेजो। छठी ऑगस्ट पछी छे ने शुक्र कर्कमां आवशे, तो आ समये जे लोको बारगाम साथे जोड़ायेला नजीकना नाना नाना शहेरो गामडाओ साथे, ए लोकोए पैसानी उघराणी माटे नानी मोटी यात्राओ करवी पड़शे अने एमां घणो खरो समय वितावो पड़शे। आ समयमां घणो समय व्यય पण थवानो छे, पण पैसा माटे जवुं ज पड़े छे। तो आ समयमां सावधानी एक राखवानी छे। खिस्सा पाकिट मोबाइल अने वाहन पर तमे जो मुसाफरी करता हो तो वाहन चलावमां सावधानी जरूर राखजो। आ समय दरमियान जे अगत्यना कामो एमां मुसाफरी करो, बाकी नाना मोटा काम टेलिफोनिक वातथी पते तो पतावानी कोशिश जरूर करजो। 11-8 रक्षाबंधन शांतिथी सरस रीते मनावशुं आपणे। सरस त्यौहार रहेशे, सरस रीते कुटुंब भेगू थईने आ त्यौहार तमे मनावी शकशो। 17-8 सूर्य सीमा प्रवेश छे, आना पछी घरमां चहल पहल वधशे ने तमारे थोड़ीक दौड़ताम करवी पड़शे। आ समय दरमियान बनेला नाना मोटा प्रसंगोथी तमारामां अने तमारा जीवनसाथीमां थोड़ो प्राउड आवे, अभिमान आवे, अमे कंईक सारी कक्षामां छीए, चोक्कस छो, અને એનો પ્રાઉડ નહીં કરો। કારણ કે અભિમાન એ માણસને નીચે લાવે છે। તો આ સમય પછી આ ઘટનામાં ધ્યાન રાખજો અને પોતાની અંદર રહેલો અહમ ગવાય નહીં એનું પણ ધ્યાન આપજો। આના પછી કામકાજમાં સુધારો, વેપાર નોકરીમાં ફાયદા મળતા દેખાય છે। આ સમય દરમિયાન તમારે પણ કોઈ તાંત્રિક માંત્રિક કાર્યોમાં પડવાનું નથી, એનાથી દૂર રહેવાનું છે, નહીં તો નુકસાન તમને થશે। બીજાને નુકસાન પહોંચાડવાની કોશિશ તો બિલકુલ નહીં કરતા, નહીં તો તમે અટવાઈ જશો। આ સમય પછી સંતાનો પર ધ્યાન આપવું પડશે। સંતાનો થોડા જિદ્દી થતા દેખાય છે, ગુસ્સાવાળો સ્વભાવ બદલાઈ શકે છે, વધુ ગુસ્સો આવી શકે છે, કંઈક જીદ કરીને પોતાની માંગણી સંતોષવાનો પ્રયાસ પણ સંતાનો કરે। આના પછી 20-8થી તમારું મન કંઈક એવા કામમાં જોડાઈ જાય અને આ કામો સત્તાકીયો હોવાથી તમે એમાં જોડાવ અને એમાંથી કંઈક મેળવવાની કોશિશ કરશો, પણ સમજી વિચારીને સંભાળીને ચાલજો। આ સમય શેરબજારની ઉથલપાથલનો હશે, તો આવામાં ક્યાંક ભેરવાઈ ન જવાય એનું ધ્યાન ચોક્કસ રાખજો। આ સમય દરમિયાન શેરબજારની સાથે કામ કરનારા, સત્તાકીય કામ કરનારા માણસોએ ખૂબ સાચવવાનું છે, નહીં તો તકલીફો ઊભી થાય। તે સિવાય જે લોકો લોખંડના કામકાજ સાથે જોડાયેલા છે એ લોકોએ સંભાળીને ચાલવાની જરૂર છે। અનાજ કરિયાણામાં જોડાયેલા છે એ લોકો માટે થોડો સમય સારો રહેશે, તો આ બાબતમાં એમને પણ ફાયદો મળતો દેખાય છે। તે સિવાય ધાર્મિક કામોની સાથે જોડાયેલા લોકો માટે આ મહિનો સારો સાબિત થશે અને સારું કામ તમે કરી શકશો। નાની મોટી યાત્રાઓ થવાનો સંભવ છે, પણ યાત્રામાં થોડી સાવધાની રાખજો જેથી કરીને તબિયત ન બગડે, ખાસ કરીને ખાવા પીવામાં। અને જે લોકો છૂટક ધંધો કરે છે એ લોકોને એક જ સલાહ
કે વધારાનો સ્ટોક બિલકુલ વિચારવો નહીં. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું હરિયોદન ચોકસી આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો. હોય લગ્ન મિલાપમાં વિધના કે પછી હોય બાળકને લગતી સમસ્યા, હોય શરીરમાં કોઈ ગંભીર બીમારી કે પછી હોય દાંપત્ય જીવનની સમસ્યા અથવા તો છે નોકરીની સમસ્યા, આ તમામ સમસ્યાના ઉકેલ માટે જોતા રહો લાલ કિતાબ.